એ બેની પૂછી જો ને, અરે સૈયર પૂછી જો ને, એ બેની પૂછી જો ને, આ રસિયો સિદ્ધને રિહાણો એ તનથી રિસાયો કે મનથી રિસાયો એ જાણે મારી હોય કે ભરમાયો એ મારી આ હોય કે ભરમાયો એ બેની સૈયર પૂછી જો ને આ રસિયો સિદ્ધને રિસાયો મેં તેડો તોય મારી પાસે ન આવ્યો એને મેં મારા હૃદય લપટાયો હશે મારો તું કઈક ચતુર છે તું કઈક ચતુર છે કઈક કાઢ ને ચિટકારો અરે બેની પૂછી જો ને આ રસિયો સિદ્ધને રિસાયો વાગી નજર જોતા વાકી નજર જોતા આંખનો ખૂણો ખૂચ્યો એ મારા કઠોર તુલ આકાર જે લાગ્યા જેમ કાચના ફાનસમાં આ કાચના ફાનસમાં દીપક સળગે એમ સુંદરીના નેણમાં રતિરસ જળકે રતિરસ જળકે એમ સુણી આવી કહેતા બ્રજના બિહારી ને પ્રેમે તોડો પ્રાણ પ્યારી દયાનો પ્રીતમ ઈ પ્રેમ રસ ભોગી તેને કેમ વશ કરે પેલા જ્ઞાની મુનિ જોગી કેતા મહાદેવજી એને કેમ વશ કરે પેલા જ્ઞાની મુનિ જોગી જો આ મહાદેવજી નું નામ આવ્યું ને એટલે આપણા સૌરાષ્ટ્રમાં સમજણ ન હોય ને વિરોધ કરતા હોય છે કે વૈષ્ણવ છે એ મહાદેવજી નું નામ લેતા નથી આ બંડી બનાવી કે ખીલાવવું એમ કે શિવડાવવું એમ ન બોલે શું કામે કે એમાં મહાદેવજી નું નામ આવે આવો વિરોધ કરતા હોય છે ખરા અર્થમાં એવું કઈ છે જ નહીં મહાદેવજીના સ્વરૂપને આચાર્ય શ્રી મહાપ્રભુજીનો સેવક ઓળખે ને એવું જગતમાં બીજું કોઈ ન ઓળખી શકે કારણ કે મહાદેવજી છે ને એ શુદ્ધ કૃષ્ણ પ્રેમી છે તો આપણે વૈષ્ણવ છીએ શું છીએ આપણે પણ કૃષ્ણ પ્રેમી આપણો માર્ગ એક છે તો વિરોધની વાત જ ક્યાં આવે તો કે આ શિવડાવવાનું એ ખીલાવું હુકમ બોલે તો એની પાછળની ભાવના એવી છે કે મહાદેવજી જેવા કૃષ્ણ પ્રેમી જેને યુગો યુગ હિમાલયના ખોપરામાં બેસીને તપસ્યા કરી હોય કે 14 બ્રહ્માંડનો અધિપતિ આ ધરતી ઉપર જન્મ લઈને બાલ સ્વરૂપે આવે એનું મારે દર્શન કરવું એ દર્શન માટે યુગો યુગ જેને તપસ્યા કરી હોય એવા મહાદેવજી એને આવું નાશવંત ચીજમાં એવા મહાદેવજીનું નામ શું કામ લેવું જોઈએ કારણ કે આ તો નામ છે એનો નાશ છે આ કપડું ખીલાઈ જાય બની જાય એક દી તૂટવાનું જ છે તો આવા મહાન ભગવત ભક્તનું જે કૃષ્ણ પ્રેમી છે
એનું આવું નાશવંત ચીજમાં નામ નથી લેવું ને, આ ભાવના છે. બાકી મહાદેવજીનું નામ તો કીર્તનોમાં આવે છે. મેં જોગી જસ ગાયા બાલા, જોગી કહેતા મહાદેવજી, મેં જોગી જસ ગાયા બાલા, મેં જોગી જસ ગાયા. યશોદાજી પાસે મહાદેવજી આવે છે ઠાકોરજીનું દર્શન કરવાને માટે. યશોદાજીને કી મૈયા તારા લાલાનું દર્શન કરાવી દે. અને આ કીર્તનના દર્શન દયારામભાઈને થાય છે. લખે મેં જોગી જસ ગાયા બાલા, ઈ દયાનો પ્રીતમ પ્રેમ રસ ભોગી, એને કેમ વસ કરે પેલા જ્ઞાની મુનિ જોગી.